आप सर्वना हृदय में विराजमान भगवान श्री हरि ने वंदन करी जय स्वामीनारायण जय श्री राम जय श्री कृष्ण। इंद्रियाराम मटिया समय थई गया तमरा ब्रह्म विद्या भणी भेटिया सहजानंद सुख दान रोक्यो केनो नव रहो। अत्यारे सगुण निर्गुण प्रकरण चाली रह्यु छे। एनो एक प्रकार आपणे जोयो, विषय भेद थी विरोध नहीं, सगुण अने निर्गुण में विषय भेद थी विरोध नहीं। तुलसीदास जी पण सरस एक चौपाई लखी छे, सगु नहीं अगु नहीं नहीं कछु भेदा, परम तत्व एक छे। पण निर्गुण शब्दनो विषय ए मायाना गुणों तरफ छे, अने सगुण शब्दनो विषय दिव्य गुणों तरफ छे। ए आपणे विस्तारथी जोयुं छे। भगवान मायाना गुणोथी रहित छे, ये कोई साधारण बात नहीं। माया ये तो भल भला ने बांधा छे। मने एक पद गमू के माया केवी मस्तानी छे। हाँ भगत, ये माया बड़ी मोहनी, क्या बात है। ये माया बड़ी मोहनी वज्र सरीखा गाड़ा, वाह वज्र ना गाड़ा, ए हांगो के हलवाना, आहा क्या बात है। कई चैडा ने कई पाड़ा, एला आया बैठा मारी हामे ई चैडा केवा ने घरे घरे हांबळे ई बदा पाड़ा के। पण जग उथड़की जाय पण जेना ए ठरेल मन थड़के नहीं। हो क्या बात है। जग उथल की जाय पर जेना ठरेल मन थड़के नहीं, एवा अणडग अवनी मा जियो रामा, एवा अणडग अवनी मा मैं दीठा थोड़ा दा। माया ये पकड़ा न हो एवा बहु थोड़ा, माया नी थपाटू न लगी हो, माया ना वावा जोड़ाए जेने जेने डगावी न शकाय हो एवा मेरू जेवा तो थोड़ा कज हो। अजब नार धुतारी, माया अजब नार धुतारी। हाँ अजब नार धुतारी, अजब नार धुतारी रे माया, अजब नार धुतारी, अजब नार धुतारी ये माया, अजब नार धुतारी लूटे पीर पैगंबर ओलिया। लूटे पीर पैगंबर ओलिया,
મોટા મોટા નેજાધારીઓને લૂંટી લીધા. બડે બડે જ્ઞાની યોગેશ્વર, ઓ ક્યા બાત હે, જ્ઞાનીઓને લૂંટા. મોટા મોટા યોગીઓને છોડ્યા નહીં. જુદા જુદા રૂપ લીધા છે માયાએ. સોના ચાંદી ઓર રૂપૈયા હીરા મોતી હરિયા જાદુગરણી કેવા રૂપ ધરે. અજબની જાદુગરણી, અજબ નાર ધુતારી, પીર પૈગંબર ઓલિયા, એની ઝપટે જે ચડ્યા ને બધાને ઊંધે કાંધ નહીં ખાવો. 8000 વર્ષ સુધી પાણીમાં યોગ સાધ્યો અને પળવારમાં ફસાવી દીધા. પરાશર ઋષિ મત્સ્યગંધાની હોડીમાં બેઠા અને અંદર વાવાઝોડું ઉપડ્યું, આમ પાણીમાં ફૂંક મારીને
तो आखो आकाश वादळों थी छवाई गयो। बार वादळा पैदा कर्या पण अंदरना वादळा हटावी न शक्या। बोलो महाज्ञानी वशिष्ठ पण लोभना वावाझोड़ामां मायाए मोटा मोटा योगेश्वरों ने पण झड़पी लीधा छे। वाला भक्तजनों नवाई नी वात ए छे के निर्गुण मूर्ति एवा भगवान श्री हरिनो जेमणे आश्रय कर्यो एने माया काई करी शकती नथी। मामेव ये प्रपद्यन्ते माया मेताम तरंती ते। भगवान कृष्ण के छे कि हे अर्जुन दैवी हेषा गुणमयी मम माया दुरत्यया। आ माया ने कोई पार पामी शकतु नथी पण एनो एक सद्गुण छे सा दैवी ये देवनी छे एटले मारी छे देव ने आधीन छे एटले मारे शरणे आवे छे ने एने माया काई करी शकती नथी। माया ने सहजे सहजे तरीने निकली जाय छे। महाराजे वचनामृतमां लिख्यु के अमारो जे आश्रित थयो एना माथा उपर काल कर्म अने मायानो भय नथी। खैर एटले सगुण निर्गुण जे प्रकरण छे एनो सार ए छे के निर्गुण मूर्ति अनेक दिव्य गुणों थी भरेली जे मूर्ति छे एनो आश्रय करो एनी उपासना करो तो एनी कृपा थी। अने कोई सद्गुरु सरस वात है सद्गुरुनी कृपा थाय सद्गुरुओना सद्गुरु भगवान श्री हरिनी कृपा थाय माया ने तरी जाए। પુરુષાર્થથી તમે ગમે એટલી મહેનત કરો ને પણ હાંગો કે હલવાણા કંઈક છે હારી કડી બોલે હાંગો કવિ પૂનમની રાત ઘોડે ચડીને હાલો જાય એમાં હાંકડો રસ્તો આવ્યો અને એમાં આમ ચાંદો માથે આવેલો અને નીચે રાણી સિક્કાનો રૂપિયો આમ ઝગામગા થયો રૂપિયો જોયો ને હાંગા કવિનું મન બગડ્યું। એટલે એક પગ પેગડામાંથી બારો કાઢીને આમ નીચે નિમા ત્યાળું બોયડીના ઝાળા તો પાઘડી ભરાણી બોયડીના ઝાળામાં એટલે ઉપર હલવાનું આમ લેવા ગયા હું તમને વાત કરું કોઈ હળો શરદીવાળો કફવાળો એવો મુદ્દા માલ નાખ્યો તો એ હાથમાં આવ્યો તો હાથ બેઠો હાંગો કવિ તો હાંગો કવિ કે આ રૂપિયાની માયાએ કોઈને ન છોડી કેટલાય પગપાળા ગયા હશે એના હાથ બગાડ્યા ને મહારાજ એવા ઘોડે ચડે એના હાથ બગાડ્યા એમ સાધુ હોય કે સંસારી માયા વળી મોહની સોના ચાંદીનો સળક ચળકાટ કાંઈ ગ્રહસ્થને જ બાંધે એવો થોડો છે એ તો સાધુ નહીં બાંધે પણ જો આશ્રય હોય સુદ્રઢ ઉપાસના હોય તો એ તરી જાય। તો વાલા ભક્તજનો સગુણ નિર્ગુણ પ્રકરણની જે વાત ચાલે છે એમાં એક આપ વિભાગ કે માયાના ગુણ નથી માટે નિર્ગુણ દિવ્ય ગુણો છે માટે સગુણ એ સિવાય એક બીજો અર્થ જે મહારાજે વચનામૃતોમાં કર્યો છે અદ્ભુત છે। મને આશા છે વિશ્વાસ છે એમ તો નથી કહેતો પણ આશા છે કે તમે કાલે જે મેં વચનામૃત કહ્યા હતા એ વાંચીને આવ્યા હશો। પ્રથમ 21 કાર્યાણીનું 8મું અને મધ્યનું 42 આમાં મહારાજે સગુણ નિર્ગુણની બહુ સરસ વાત કરી છે અદ્ભુત વાત કરી છે। મને એમ છે કે હું
वचनामृत वाँचो। वेदनी श्रुति तो हूँ घणा समय थी बोली रह्यो छु, हवे वचनामृतनी श्रुतिओ बोलू, तो आप प्रेम थी सांभळजो। पहला हूँ मध्यनु 42मु वचनामृत वाँची रह्यो छु। जिलजो। स्वामी नारायण हरे, स्वामी नारायण हरे, स्वामी नारायण हरे, स्वामी नारायण हरे। संबत 1880 ना माक्षरवदी द्वादशी ने दिवस स्वामी श्री सहजानंद जी महाराज श्री गढ़ा मध्य दादा खाचर ना दरबार में उगमणे द्वार ओरडा नी ओसरीए विराजमान हता अने सर्व श्वेत वस्त्र धारण कर्या हता अने पोताना मुखारविंदनी आगळ मुनि तथा देश देशना हरिभक्तनी सभा भराईने बैठी हती। पछी भगवदानंद स्वामीए महाराजे अमने बहु भणाव्या हता, भगवदानंद स्वामीने महाविद्वान हता, सद्गुरु पदे स्थापा था। पछी भगवदानंद स्वामीए श्रीजी महाराज ने प्रश्न पूछो, हे महाराज, भगवान ना एक एक रोम ने विषय अनंत कोटी ब्रह्मांड रहा छे, ते केवी रीते रहा छे, अने ब्रह्मांड मा के ठेकाणे भगवान ना अवतार थाय छे। प्रश्न ना बे विभाग छे, एक तो एक एक रोम मा अनंत कोटी ब्रह्मांडो रहा छे, अनंत कोटी ने रोम मा एटले केश मा वाळ मा शरीर ना रोम मा, एक रोम मा अनंत सांभळे तो मनाय, एक रोम में अनंत ब्रह्मांड हो तो मूर्ति केवड़ी हो, भगवान केवड़ा हो रोम में। अने वात पण साची छे, ब्रह्माजीए ज्यारे भागवतजीनी अंदर ब्रह्मस्तुतिनो अध्याय छे एमां भगवान ने स्तुति करी छे, क्वाहम तमो महदहं खचराग्निक वार्भु संबेष्टितांड घट सवित घट सप्त वितस्तिकाय। हे भगवान, हूँ सात वेतियो ब्रह्मा क्या, मारी सात वेत एटले क्वाहम तमो महदहं खचराग्नि वार्भु, पृथ्वी पाणी आग पवन आकाश अहंकार अने महत्तत्व, आ हात वेतनी मारी काया छे, एमां आखू ब्रह्मांड समाई जाय छे। तो आवा एक ब्रह्मांड नहीं, ब्रह्माजी कहे छे कि जेम जूना जमानामां नळियावाळा घर हता એમાં ચાંદેડા પડતા, બધા એને કદાચ એ ખબર હોય, ચાંદેડા પડતા એટલે સૂર્યના કિરણો ઘરમાં આવતા ત્યારે એની અંદર કેટલા રજક કણ ઉડતા હોય, ઝીણા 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 ઝીણા। હે પ્રભુ, બ્રહ્માજી કહે છે તમારા એક રોમમાં આવા અનંત બ્રહ્માંડો ઉડે છે, તો મારી તો ગણતરી જ શું હોય, આટલો તમારો મહિમા છે। એટલે શાસ્ત્રોમાં અનેક જગ્યાએ ભગવાનના એક રોમમાં અનંત બ્રહ્માંડો ઉડે છે, તો આ વાત સામાન્ય રીતે આપણને બુદ્ધિગમ્ય લાગતી નથી કે એક રોમમાં અનંત બ્રહ્માંડો, હળવી રૂવાડું કેટલું કેવડું, તો એવા કેટલા રૂવાડા, મૂર્તિ કેવડી, એટલે એક પ્રશ્ન થયો છે। પછી શ્રીજી મહારાજ બોલ્યા જે પહેલા પ્રશ્નનું સમાધાન કરે છે, પુરુષોત્તમ ભગવાનનું જે અક્ષરધામ એના બે ભેદ છે, એક સગુણપણું અને બીજું નિર્ગુણપણું, અને પુરુષોત્તમ નારાયણ છે તેને તો સગુણ પણ ન કહેવાય અને નિર્ગુણ પણ ન કહેવાય, અને સગુણ અને નિર્ગુણ ભેદ તો અક્ષરને વિશે છે, અને તે અક્ષર સગુણપણે તો અણુ થકી પણ અણુ થકી પણ અતિ સૂક્ષ્મ રૂપે છે, અને સગુણ રૂપે તો જેટલું મોટું પદાર્થ કહેવાય તે થકી પણ અતિશય મોટું છે। તે અક્ષરના એક એક રોમને વિશે અણુની પેઠે અનંત કોટી બ્રહ્માંડ રહ્યા છે,
તે કાંઈ બ્રહ્માંડ નાના અક્ષરને વિશે નાના નથી થઈ જતા, એ તો અષ્ટાવરણે સહ વર્તમાન, એટલે અષ્ટાવરણે સહિત, એ તો અષ્ટાવરણે સહવર્તમાન હોય, એટલે અષ્ટાવરણે સાથે હોય, અષ્ટાવરણની સાથે હોય. અષ્ટાવરણ એટલે કેવડા પાછા આ બ્રહ્માંડને ફરતું. આપણી બુદ્ધિ નથી પહોંચતી, આપણા સાધન નથી પહોંચતા, પણ આપણા શાસ્ત્રો એમ કહે છે કે આ બ્રહ્માંડ છે એ ઈંડાના આકારનું છે. તો ઈંડાને જે ઉપરનું ફોતરું હોય એ પૃથ્વીનો પોપડો કહેવાય બ્રહ્માંડની દ્રષ્ટિએ. એ જે 50 કરોડ યોજન પૃથ્વીનું પીઠ છે એનાથી 10 ગણું જળ છે, એનાથી 10 ગણું તેજ છે, એનાથી 10 ગણો વાયુ છે, એનાથી 10 ગણો આકાશ છે, એનાથી 10 ગણો અહંકાર છે, એનાથી 10 ગણું મહત્તત્વ છે, અનંત ગણી પ્રકૃતિ છે. અષ્ટાવરણે સહિત એક બ્રહ્માંડ થયું. બ્રહ્માંડ કેવડું, અને રોમમાં રહ્યું છે. રોમમાં એવા આવા બ્રહ્માંડો, અનંત બ્રહ્માંડો ઉડે છે. એ તો અષ્ટાવરણે સહ વર્તમાન હોય, પણ અક્ષરની અતિશય મોટપ છે, તે આગળ બ્રહ્માંડ અતિશય નાના દેખાય છે. મહારાજ દૃષ્ટાંત આપે છે, જેમ ગિરનાર પર્વત છે તે મેરુ આગળ અતિશય નાનો દેખાય, અને લોકાલોક પર્વતની આગળ મેરુ પર્વત અતિશય નાનો દેખાય, તેમ બ્રહ્માંડ તો આવડાને આવડા જ હોય, પણ અક્ષરની અતિશય મોટપ છે એની આગળ અતિ નાના દેખાય છે, માટે અણુ સરખા કહેવાય છે. એને અણુની સાથે ઉપમા આપી શકાય છે. અને એ અક્ષર બ્રહ્મ તો જેમ સૂર્યનું મંડળ છે તેમ છે. તે સૂર્ય જ્યારે માથે આવે ત્યારે સૂર્યને યોગે કરીને દશે દિશાઓ કલ્પાય છે, તેમ અક્ષરધામ છે. અને તે અક્ષરને ઉપર હેઠે અને ચારે પડખે સર્વ દિશામાં બ્રહ્માંડની કોટીઓ છે, એટલે કરોડો કરોડ બ્રહ્માંડો છે. અને ભગવાન જે પુરુષોત્તમ, તે તો અક્ષરધામને વિશે સદા વિરાજમાન રહે છે, અને તે સત્ય સંકલ્પ છે. અને અક્ષરધામને વિશે રહ્યા થકા જ બ્રહ્માંડમાં જે જે રૂપ પ્રકાશા જોઈએ તેવા રૂપને પ્રકાશે છે. બીજો પ્રશ્નનો જવાબ મહારાજ આપે છે કે બ્રહ્માંડમાં કે ઠેકાણે ભગવાનના અવતાર થાય, રૂપને પ્રકાશે છે. જેમ ભગવાને રાસ ક્રીડા કરી ત્યારે પોતે એક હતા, તે જેટલી ગોપાંગનાઓ હતી તેટલા રૂપે થયા, એમ પુરુષોત્તમ ભગવાન બ્રહ્માંડ બ્રહ્માંડ પ્રત્યે જ્યાં જેવું રૂપ પ્રકાશ્યું જોઈએ ત્યાં તેવા રૂપને અક્ષરધામમાં રહ્યા થકા પ્રકાશે છે. અને પોતે તો સદાય અક્ષરધામમાં રહે છે, અને જ્યાં એ પુરુષોત્તમ નારાયણની મૂર્તિ છે ત્યાં જ અક્ષરધામનું મધ્ય છે. ઇતિ વચનામૃતમ, ગરડા મધ્ય પ્રકરણનું 42મું વચનામૃત થયું. મહારાજ સગુણપણું અને નિર્ગુણપણું સમજાવતા કહે છે ત્યારે પહેલાં અહીંયા સગુણ અને નિર્ગુણનો બીજો અર્થ સમજી લઈએ. જે માયાના ગુણ છે એનાથી રહિત, અને કલ્યાણકારી ગુણે સહિત જે અર્થ કર્યો એના કરતાં જુદો અર્થ મહારાજ કરી રહ્યા છે. સગુણ અને નિર્ગુણમાં સગુણ નિર્ગુણનો અર્થ છે ઝીલો. સગુણ એટલે મૂર્ત. નિર્ગુણ એટલે અમૂર્ત. તો એ પાછું એનું ઈ થયું ને, મૂર્ત અને અમૂર્ત શું જાતા. આપણે બધા મૂર્તિમાન છીએ, મૂર્ત એટલે મૂર્તિમાન, અને અમૂર્ત એટલે અતિ અતિ સૂક્ષ્મ, જેનું સ્વરૂપ દેખાય જ નહીં એવું. એનો જ બીજો અર્થ છે જીલો. સાવ સાવ સ અવયવ સાવયવ
નિરવયવ જીભને કસરત કરાવો એટલે થોડુંક સમજાય. સ અવયવ, સાવયવ, નિરવયવ. નિરવયવ એટલે શું? તો વેદના મંત્રો બહુ સરસ છે, જીલો. અણોરણીયાન મહતો મહીયાન આત્માસ્ય જંતોર નિહિતો ગુહાયામ. એ પરમાત્મા અણુથી પણ અણુ છે અને મહત્થી પણ મહત છે. માપના જે એકમ છે, માપના એકમ, એમાં બે સામે સામા એક્સ્ટ્રીમ બિંદુઓ છે. એક બિંદુ છે અણુથી પણ અણુ, એક બિંદુ છે બોલો અણુથી પણ અણુ, અને એક બિંદુ છે મહાનથી પણ મહાન. પછી એનાથી કોઈ મોટું હોય જ નહીં. તો જે મહાનથી મહાન છે આપણી નજરે નથી આવતું, પણ મૂર્ત છે. અને ઝીણામાં ઝીણું છે એ આપણી નજરે નથી આવતું, એટલે અમૂર્ત કહેવાય, આ નિરવયવ કહેવાય. જેમ આજે તો સાયન્સ બહુ આગળ વધ્યું એટલે એનો દાખલો દઉં કે જે કોઈ એટમ અણુઓ છે, પરમાણુઓ, અણુઓ, અણુને તોડો એટલે શું થાય? ઇલેક્ટ્રોન પ્રોટોન ને અલગ પડે. પછી એના પણ સબ પાર્ટિકલ્સ હોય છે, પ્રોટોનના અને ઇલેક્ટ્રોનના પણ સબ પાર્ટિકલ્સ હોય છે. એનો પણ સબ પાર્ટિકલ્સ જે આજે હિગ્સ બોઝોન કહેવાય છે કે સૃષ્ટિનો આદિકણ છે એમ માનીને ગોડ પાર્ટિકલ નામ એનું પાડવામાં આવ્યું છે લેટેસ્ટ પ્રયોગોમાં. પછી તો એ છે ને એનું એની અસર દેખાય છે, એ તો દેખાતું જ નથી. અને હાઉ સાદી ભાષામાં કહું તો તમે વિભાજન કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ, અને પછી વિભાજન થઈ ન શકે એવી સ્થિતિએ જ્યારે તમે પહોંચો એને નિરવયવ કહેવાય. અતિ સૂક્ષ્મ. આ ક્વોન્ટમ ફિઝિક્સની કે અણુના વિભાજનની વાતો તો હમણાં થઈ, પણ વેદનો કેવો સરસ મંત્ર છે. અણોરણીયાન મહતો મહીયાન. જ્યારે એકદમ તત્વ વિભાગ રહિત, આ ઉદાહરણ આપી રહ્યો છું, એકદમ તત્વ વિભાગ ન કરી શકાય એવું બની જાય એને નિરવયવ કહેવાય. અને પછી એનું બંધારણ બંધાતા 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 એવું થઈ જાય એને મહાનથી મહાન કહેવાય. તો જે મહાનથી મહાન છે એ નિર્ગુણ છે, સોરી, એ સગુણ છે, અને અણુથી પણ અણુ છે એ નિર્ગુણ છે. આવો અર્થ મહારાજ કરી રહ્યા છે, અતિ સૂક્ષ્મ. અને અહીંયા એ સૂક્ષ્માતિ સૂક્ષ્મ તત્વ અને મહાનથી મહાન તત્વ એને ભગવાન અક્ષરધામ કહી રહ્યા છે. એ તત્વ કયું છે બોલો, બોલો, અક્ષરધામ. કયું છે? અક્ષરધામ. મોટાથી મોટું કોણ છે? અક્ષરધામ. બોલો, મોટાથી મોટું કોણ છે? ઝીણાથી ઝીણું કોણ છે? હવે સવાલ અહીં થાય છે કે અક્ષરધામ એટલે શું? સમજવાનું આ વચનામૃતમાં આ છે કે અક્ષરધામ એટલે શું.
કેટલીક વાર આપણે વાત કરી છે કે બ્રહ્મ શબ્દ, અક્ષર શબ્દ, અક્ષરધામ શબ્દ વચનામૃતમાં વિવિધ રૂપે વપરાયા છે. પણ સામાન્ય રીતે જ્યારે અક્ષરધામ શબ્દ આવે છે આપણા વાંચવામાં, શ્રવણમાં, એટલે આપણે એમ સમજીએ છીએ જે ભગવાનને રહેવાનું ધામ છે, જ્યાં મુક્તો નિવાસ કરે છે, ત્યાં ભોગ અને ભોગની સામગ્રી જે સર્જી આપે છે એનું નામ અક્ષરધામ. મૃત્યુ પછી જ્યાં જવાય છે એટલે એક સ્થાન વિશેષ. અક્ષરધામ એક એવું સ્થાન વિશેષ પણ છે. અને એ અક્ષરધામને પણ તમે જુઓ તો બહુ ચિદાકાશ રૂપે એકદમ મહાન કહ્યું છે. તો વાલા ભક્તજનો, અહીંયા અક્ષરધામ એટલે શું એ સમજતા પહેલાં વચનામૃતમાં અક્ષરધામ શબ્દ ક્યાં ક્યાં અર્થમાં વપરાયો છે એ સમજવું જરૂરી છે. તો મધ્યનું, અરે પ્રથમનું 21મું વચનામૃત અમે વાંચવા એટલા માટે કહેલું કે ત્યાં જે અક્ષરધામનો અર્થ છે એ અર્થ ધામપરક અર્થ છે, જેને આપણે અક્ષરધામ કહીએ છીએ. આખું વચનામૃત તો નહીં વાંચું, પણ એમાં હું વાંચું, આપ સાંભળો. અને એવો જે એકાંતિક ભક્ત તે દેહનો ત્યાગ કરીને સર્વે માયાના ભાવથી મુક્ત થઈને અર્ચી માર્ગે કરીને ભગવાનના અક્ષરધામને પામે છે. અહીંયા અક્ષરધામ શબ્દ આવ્યો, મધ્યના 42મામાં અક્ષરધામ શબ્દ આવ્યો. તે અક્ષરના બે સ્વરૂપ છે, એક તો નિરાકાર એકરસ ચૈતન્ય છે, તેને ચિદાકાશ કહીએ, બ્રહ્મમહોલ કહીએ, અને તે અક્ષર બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવામાં રહે છે. અને એ અક્ષરધામને પામ્યો જે ભક્ત તે પણ અક્ષરના સાધર્મ્યપણાને પામે છે અને ભગવાનની અખંડ સેવામાં રહે છે. અને એ અક્ષરધામને વિશે શ્રી કૃષ્ણ પુરુષોત્તમ નારાયણ તે સદા વિરાજમાન છે. અને એ અક્ષરધામને વિશે અક્ષરના સાધર્મ્યપણાને પામ્યા એવા અનંત કોટી મુક્ત રહ્યા છે, તે સર્વે પુરુષોત્તમના દાસ ભાવે વર્તે છે. અને પુરુષોત્તમ નારાયણ સર્વના સ્વામી છે અને અનંત કોટી બ્રહ્માંડના રાજાધિરાજ છે. માટે આપણા સત્સંગી થઈને, માટે આપણા સત્સંગી સર્વેને તો એમ જ નિશ્ચય કરવો જે આપણે પણ એ અક્ષરરૂપ જે મુક્ત તેમની પંક્તિમાં ભળવું છે અને અક્ષરધામમાં જઈને અખંડ ભગવાનની સેવામાં હજુર રહેવું છે. પણ નાશવંત અને તુચ્છ એવું જે માયિક સુખ એને ઈચ્છવું નથી અને એમાં કોઈ ઠેકાણે લોભાવવું નથી. અહીંયા અક્ષરધામ શબ્દ આવ્યો, 42મામાં અક્ષરધામ શબ્દ આવ્યો. તો બે વચ્ચે આપણને એક સરખી વાત લાગે છે, ત્યાં ખાલી નિર્ગુણ સગુણની વાત છે, અહીં સાકાર નિરાકારની વાત કરી છે. વિશેષમાં ભગવાનની સેવામાં રહે છે એ વાત કરી છે. તો સમજવામાં જરા પ્રશ્નો ગૂંચવા તારીએ, એટલે ગૂંચવા તારીએ કે અક્ષરધામ શબ્દનો પ્રયોગ અક્ષરધામ માટે થાય છે. હવે સમજીએ, અક્ષરધામ શબ્દનો પ્રયોગ ક્યાં થાય છે? અક્ષરધામ માટે. બીજો પ્રયોગ આત્મા માટે. કોને માટે વપરાય છે? તમે કહેશો કે આત્મા માટે ભગવાને અક્ષરધામ શબ્દ ક્યાં વાપર્યો છે? તો મધ્યના 13મામાં વાપર્યો છે. મધ્યના 13મામાં મેં તમને લેસનમાં આપ્યું નહોતું, પણ મધ્યના 13મામાં મહારાજે જે વાત કરી છે એમાં પોતાના આત્માને જ અક્ષરધામ તરીકે મહારાજે કહ્યો છે. જો મારા હૃદયને વિશે એકલું તેજ વ્યાપી રહ્યું છે અને તેજને વિશે ભગવાનની મૂર્તિ દેખાય છે,
તે અતિ પ્રકાશમય છે અને તે મૂર્તિ ઘનશ્યામ છે, તો પણ અતિશય તેજે કરીને શ્યામ નથી જણાતી. એક મિનિટ, હા થોડુંક આગળ. અને એ જે એકરસ તેજ છે, જે મહારાજ પોતાના હૃદય આકાશમાં એકરસ તેજ વ્યાપીને રહ્યું છે એની જે વાત કરે છે, એ એકરસ તેજ છે એને આત્મા કહીએ તથા બ્રહ્મ કહીએ તથા અક્ષરધામ કહીએ. જો તો અહીંયા આત્મા માટે અક્ષરધામ શબ્દ આવ્યો. અને એ પ્રકાશને વિશે જે ભગવાનની મૂર્તિ છે તેને આત્માનું તત્વ કહીએ. આગળ બ્રહ્મ કીધું છે તો આ ભગવાનને પરબ્રહ્મ કહીએ. આગળ અક્ષરધામ કીધું છે તો અહીંયા પુરુષોત્તમ કહીએ. અક્ષરાત પરતઃ, પર હોવાથી, અક્ષરથી પણ પર હોવાથી એને પુરુષોત્તમ કહીએ. તો એ જે આત્મરૂપ તેજ છે એને માટે પણ અક્ષરધામ શબ્દ વપરાય. હવે ત્રીજો પ્રયોગ અક્ષરધામનો, એ ભગવાનની મૂર્તિનું તેજ છે. મધ્યનું દસમું વચનામૃત. તેમજ પુરુષોત્તમ ભગવાન તે જે તે બ્રહ્મરૂપ જે પોતાની અંતર્યામી શક્તિ, એટલે અક્ષરધામરૂપ પોતાની અંતર્યામી શક્તિ, તેણે કરીને સર્વને વિશે વ્યાપક છે અને મૂર્તિમાન થતા સર્વથી જુદા છે. અને બ્રહ્મ છે તે તો પુરુષોત્તમ નારાયણની કિરણ છે અને પોતે ભગવાન તો સદા સાકાર મૂર્તિ છે. અહીંયા સ્પષ્ટ રીતે અક્ષરધામ શબ્દનો પ્રયોગ નથી પણ બ્રહ્મ શબ્દનો પ્રયોગ છે. અને બ્રહ્મને શું કીધું મહારાજે? એક મૂર્તિનું કિરણ છે, બીજું શું કીધું? અંતર્યામી શક્તિ છે. એ બ્રહ્મ શું છે? મૂર્તિનું કિરણ છે અને અંતર્યામી શક્તિ છે. આમ કાંઈ હાથમાં આવ્યું કે ઉપર ઉપર જાય છે. સાર કહું, મધ્યના અરે પ્રથમના 21માં જે અસલ જે આપણે અક્ષરધામ કહીએ છીએ એને માટે જ બ્રહ્મ શબ્દ વપરાય છે, અક્ષરધામ શબ્દ વપરાય છે. મધ્યના 13માં આત્મા માટે અક્ષરધામ વપરાય છે. અહીંયા મધ્યના 10માં મૂર્તિના તેજને બ્રહ્મ કીધું અને તેજને પણ અક્ષરધામ કહેવાય. અક્ષરાત્મક જે તેજ છે, ભગવાન શ્રી હરિની મૂર્તિમાંથી જે તેજ પ્રગટી રહ્યું છે એ તેજ પણ અક્ષરધામ છે. ધામ એટલે તેજ એવો અર્થ પણ થાય છે. ધામ એટલે રહેવાનું સ્થાન, એને પણ ધામ કહેવાય. ધામ એટલે, ધામ એટલે મૂર્તિના તેજને પણ ધામ કહેવાય. તો સાર રૂપે ત્રણ જગ્યાએ અક્ષરધામ શબ્દનો પ્રયોગ થાય છે. ગોપાલંદ સ્વામીએ વાતોમાં પણ આત્માને અક્ષરધામ કીધું છે, જે વાતોમાં ક્યારેક વાંચી લેજો. તો અક્ષરધામ માટે અક્ષરધામ શબ્દ છે, આત્મા માટે અક્ષરધામ શબ્દ છે અને મૂર્તિના તેજ માટે અક્ષરધામ શબ્દ છે. બરાબર, એટલું તો સમજાઈ ગયું ને. અને વચનામૃતના આધારે જ આપણે કહીએ છીએ. પણ મૂર્તિના તેજ માટે જે અક્ષરધામ શબ્દ છે એને બીજું એક વિશેષણ લાગે છે કે અંતર્યામી શક્તિ છે. આ એક વિશેષણ લાગ્યું છે. બીજું કે એ જે મૂર્તિમાન તેજ છે એ મોટામાં મોટું છે એનો બીજો અર્થ થાય વિભુ છે. શું છે? વિભુ છે એટલે સર્વવ્યાપક છે. અક્ષરધામ એટલે મૂર્તિનું તેજ, એ અંતર્યામી શક્તિ પણ છે અને વિભુ છે એટલે સર્વમાં વ્યાપક છે. સર્વમાં તો મૂર્તિ, મૂર્તિનું કિરણ એ બ્રહ્મરૂપ છે, અંતર્યામી શક્તિ છે એને પણ અક્ષરધામ કહેવાય.
સર્વથી મોટું મહતો મહિયાન જે છે એને પણ વિભુ હોવાથી મહારાજની મૂર્તિનું તેજ એ અક્ષરધામ કહેવાય. હવે સવાલ એ થાય છે કે આ વચનામૃતમાં જે અક્ષરધામ શબ્દ છે એને તેજ સમજવું, આત્મા સમજવો, કે આપણે જે માનીએ છીએ એ અક્ષર બ્રહ્મ સમજવું? હજી તમારી જાણકારી ખાતર, મહાપુરુષ માટે પણ ભગવાને બ્રહ્મ શબ્દ વાપર્યો છે. અરે એમ જોવા જાય ને તો માયા માટે ગીતાજીમાં મમ યોનિર્મહદ બ્રહ્મ તસ્મિન ગર્ભમ દધામ્યહમ, તો માયા માટે બ્રહ્મ શબ્દ વાપર્યો છે. પણ આપણે અહીંયા માયા શબ્દની તો કોઈ ચર્ચા જ નથી. વાત એ છે કે મહારાજ જે અહીંયા 42માં વચનામૃતમાં અક્ષરધામ શબ્દ વાપરે છે, એ અક્ષરધામ કોણ? આપણો આત્મા, એને અક્ષરધામ કીધું એ, ભગવાનને રહેવાનું ધામ છે અક્ષરધામ એ, કે ભગવાનની મૂર્તિનું તેજ? હવે આપણો આત્મા એમ તો કાંઈ આપણે કહી શકીએ એમ નથી, એટલે એ તો વાત જ નીકળી ગઈ. હવે બે વસ્તુ રહી, અક્ષર બ્રહ્મ એટલે જે મુક્તોને સમજવા ખાતર મુક્તોને રહેવાનું જે ધામ છે, અરચી માર્ગે કરીને જ્યાં જવાય છે, જે સાકાર તરીકે બ્રહ્માંડોને ધારે છે અને અને બીજા સ્વરૂપે ભગવાનની સેવા મળીએ છીએ, નિરાકાર રૂપે આ બધું જેમાં સમાયેલું છે. તમે જુઓ, અક્ષરધામ અને મૂર્તિના તેજના લક્ષણો એટલા બધા સમાન છે કે બે વચ્ચેનો ભેદ કરવો બહુ કઠણ છે. અક્ષરધામ અને અક્ષરધામ એ બેયનો ભેદ કરવો બહુ કઠણ છે. તમે શાંતિથી વાંચો તો જ બેયનો ભેદ થાય, નહીતર થાય નહીં. તો અક્ષર બ્રહ્મે એટલે અક્ષર બ્રહ્મા જે ભગવાનનું ધામ છે એ પણ નિરાકાર રૂપે કેવડું, એ પણ વિભૂત છે ને, એ વિભૂ છે, મહતો મહિયાન છે, પછી ભગવાનની સેવા માર્ય છે, અનંત કોટી બ્રહ્માંડો એમાંય પણ છે. અક્ષરધામને રૂવાડે રૂવાડે બ્રહ્માંડો ઉડે છે. તો અહીંયા આપાત રમણી એટલે ઉપર ઉપરથી એમ લાગે છે કે આ વાત અક્ષરધામને એટલે અક્ષર બ્રહ્મને વિષય કરીને થઈ રહી છે, કે આ અક્ષર બ્રહ્મ છે, એ સગુણ છે, નિર્ગુણ છે, ઉપર ઉપરથી એવું લાગી રહ્યું છે. કંઈ અક્ષરધામ એટલે આપણે જે આપણે અક્ષર બ્રહ્મ સમજીએ છીએ એ, સાદી ભાષામાં કહું તો મૂર્તિનું તેજ અને અક્ષર બ્રહ્મ એ બે વચ્ચે અત્યંત સમાનતા છે. ભેદ હોય તો છે સ્વામી સેવક ભાવનો. જો ભગવાન જેટલા વ્યાપક છે ને, અક્ષર બ્રહ્મ એટલું જ વ્યાપક છે. એના રોમની અંદર પણ અનંત કોટી બ્રહ્માંડો ઉડે જ છે, કેટલું વ્યાપક છે. એટલે મૂર્તિનું તેજ અને અક્ષર બ્રહ્મ વચ્ચે હું આજનો વિષય પૂરો નહીં કરું પણ બીજી વાત કરી દઉં. અક્ષર બ્રહ્મ અને મૂર્તિના તેજ વચ્ચે સ્વામી સેવક ભાવ છે, આટલું સમજીએ. એટલે જ મહારાજે પ્રથમના 21માં વચનામૃતમાં કીધું. શું કીધું? ફરીથી મહારાજના શબ્દો ઉપર ધ્યાન દઈએ. અક્ષરના બે સ્વરૂપ છે, એક તો નિરાકાર એક રસ ચૈતન્ય છે, તેને ચિદાકાશ કહીએ અને બ્રહ્મમોલ કહીએ, અને એ અક્ષર બીજે રૂપે કરીને પુરુષોત્તમ નારાયણની સેવામાં રહ્યો છે, સેવામાં રહે છે. અને એ અક્ષરધામને પામ્યો જે ભક્ત તે પણ અક્ષરના
साधर्म्यपणा ने पामे छे। तो चिदाकाश क्या नथी? हजी आमांथी आगळ वधीए तो आकाशना लयनो प्रश्न छे कि आकाशनो लय केम थाय छे। त्यारे महाराजे कीधुं छे કે તો માયામાંથી, માયાના તમોગુણમાંથી સર્જેલા આકાશનો લય થાય છે, પણ જે ચિદાકાશ છે એનો તો ક્યારે લય થતો જ નહીં। લય થાય કેમ? એ તો સર્વવ્યાપી તત્વ છે। એટલે એવું જે ચિદાકાશ, એ ચિદાકાશ અક્ષર બ્રહ્મ માટે વપરાયો છે શબ્દ ચિદાકાશ। એ મૂર્તિના તેજ માટે ચિદાકાશ શબ્દ વપરાયો નથી। આકાશ એટલે સર્વવ્યાપી તત્વ, પણ ચૈતન્યમય આકાશ એટલે ચિદાકાશ। એટલે હવે અહીંયા વિચારવાનું રહે છે કે આ જે આખું વચન અમૃત છે 42મું, જે અક્ષર બ્રહ્મને વિષય કરીને મહારાજ વાત કરી રહ્યા છે કે મૂર્તિના તેજને વિષય કરીને મહારાજ વાત કરી રહ્યા છે? તમે 42મું વચનામૃત અને કાર્યાણીનું 8મું વચનામૃત બેયને સાથે વાંચો ત્યારે આપણને આમાંથી કંઈક અર્થ સૂઝે। ક્યાંય અક્ષરધામ કોણ, મૂર્તિનું તેજ કે અક્ષરાત પરતઃ પરહ, જે કીધું છે અક્ષરથી પણ પર એવા પરમાત્મા, એ અક્ષર બ્રહ્મ જે નિરાકાર રૂપે ચિદાકાશ રૂપે છે એ, અને એક સ્વરૂપે મૂર્તિ મહારાજની સેવામાં છે એ, કે મૂર્તિનું તેજ। તો હું ઈચ્છું કે આપ આ જ વિષયને મનમાં મનન કરજો। એક કાર્યાણીનું 8મું અને મધ્યના 42માં મહારાજ જે અક્ષરધામની વાત કરે છે એ મૂર્તિનું તેજ કે અક્ષર બ્રહ્મ, કારણ સગુણ નિર્ગુણ પણ અક્ષર બ્રહ્મમાં પણ છે, સહેજે સમાન લક્ષણો છે મૂર્તિના તેજમાં, એ સગુણ નિર્ગુણ પણ છે, પણ ઘડિયાળ આપણને રોકે છે અને મને લાગે છે કે વિષય પણ થોડોક, મહારાજે કીર્તન ગવડાવતા ને એટલે ખાલી આ પ્રશ્ન યાદ રાખીએ કે અક્ષરધામ એ મૂર્તિનું તેજ કે અક્ષર બ્રહ્મ, આની ચર્ચા આપણે કાલે કરીશું। વાલા ભક્તજનો, જય સ્વામિનારાયણ। ભજન, કથા વાર્તા, સત્સંગ આપણા જીવનનું અંગ છે। આપ સર્વે ગુરુકુલ પરિવારના યુટ્યુબ, ફેસબુક વગેરે માધ્યમોથી નિત્ય અમારી સાથે જોડાયેલા રહો છો, તો આ બધા ઉત્સવોને યુટ્યુબ ઉપર નિહાળો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, અને જે આપણી ગુરુકુલ પરિવારની યુટ્યુબ ચેનલ છે એને રેગ્યુલર અપડેટ માટે બેલ આઇકોન ઉપર ક્લિક કરો। આમ કરવાથી તમે સતત સારી પ્રવૃત્તિઓ સાથે દેવદર્શન માટે, ઉત્સવો માટે સતત જોડાયેલા રહેશો।